ઢોસા તો બધાને ભાવે અને શ્રાવણ મહિનામાં જો ફરાળી ઢોસા મળી જાય તો કિચન સિરીઝમાં આજે ઢોસાના શોખીનો માટે ફક્ત ફરાળી ઢોસા જ નહીં પણ ફરાળી ઢોસા સાથે ફરાળી સાંભાર, ફરાળી ચટણી અને ફરાળી ઢોસાનું શાક સંપૂર્ણ રેસીપી છે. અને આ ફરાળી ઢોસાની આખી રેસીપી જોઈને બનાવશો ને તો ફરાળી ઢોસાનો સ્વાદ છે ને તે મોંમાં રહી જશે, એ વાત ચોક્કસ. ફરાળી ઢોસા બનાવવા માટે શરૂઆત આપણે ઢોસાના બેટર બનાવવાથી કરીએ. જેના માટે 1 કપ મોરૈયો એટલે કે સામાને એક બાઉલમાં લઈશું. તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી હાથ વડે ઘસી મોરૈયાને સાફ કરશું. હવે આ ડોહળું પાણી કાઢી લેવાનું છે. આવી રીતે 2 વખત મોરૈયાને પાણીથી સાફ કરવાનો છે. પાણી કાઢી લીધા પછી ફરી મોરૈયાને હવે ડૂબે ને એટલું પાણી ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી 1 કલાક માટે પલળવા રાખશું. એ જ રીતે 1 કપ મોરૈયા સામે અડધો કપ સાબુદાણા લઈશું અને આ સાબુદાણામાં ફક્ત સાબુદાણા ડૂબે ને એટલું જ પાણી ઉમેરી દેવાનું છે. અહીં સાબુદાણા ડૂબે એટલું પાણી ઉમેરતા 1 કપમાંથી પોણો કપ પાણીનો ઉપયોગ કર્યો છે. હવે તેને પણ ઢાંકી 1 કલાક માટે પલળવા રાખશું. અંદાજે 1 થી 1.5 કલાક સુધી સામુ અને સાબુદાણા પલળ્યા પછી પ્રથમ સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે અને પાણી એકદમ માપનું થયું છે. તો સાબુદાણાને મિક્સરના ગ્રાઇન્ડિંગ જારમાં ઉમેરી દઈશું. સાથે 1/4 કપ ખાટું દહીં ઉમેરશું. હવે જારનું ઢાંકણ ઢાંકી અને પલાળેલા સાબુદાણાને પીસી લેવાના છે. પીસ્યા પછી જુઓ એકદમ સ્મૂથ અને લીસું સાબુદાણાનું બેટર બન્યું છે. જરા એવી બેટરમાં કણીઓ રહી ગઈ હોય ને તો વાંધો નહીં, કારણ કે હજી આપણે ફરી એક વખત આ બેટર પીસવું જોશે. હવે સાબુદાણાના બેટરને એક બાઉલમાં કાઢી લઈશું. સાથે પલાળેલા મોરૈયાનું ઢાંકણ ખોલી અને જોઈએ. મોરૈયો પણ એકદમ સરસ પલળી ગયો છે. તો જે જારમાં સાબુદાણા પીસ્યા હતા ને તે જ જારમાં પાણીને નિતારી અને ફક્ત પલાળેલો મોરૈયો ઉમેરી દઈશું. સાથે 1/4 કપ જેટલું દહીં ઉમેરશું. જારનું ઢાંકણ ઢાંકી મોરૈયાને પણ સ્મૂથ પીસી લેવાનો છે. પીસ્યા પછી મોરૈયાનું સ્મૂથ બેટર બની ગયું છે. તો હવે પીસેલા સાબુદાણાનું બેટર પીસેલા મોરૈયાના બેટરમાં ઉમેરી દઈશું. ત્યારબાદ ફરી ઢાંકણ ઢાંકી બંનેને એકદમ સરસ પીસી લઈશું. પીસ્યા પછી જુઓ સાબુદાણા મોરૈયાનું બેટર એકબીજામાં ભળી એકદમ સરસ બેટર તૈયાર થયું છે. તો ઢોસાના આ ફરાળી સ્મૂથ બેટરને એક પોળા બાઉલમાં કાઢી લેવાનું છે. હવે ઢાંકણ ઢાંકી આ બેટરને 2 કલાક પલળવા માટે રાખશું. ફરાળી ઢોસાનું બેટર પલળે છે ને એ દરમિયાન આપણે ઢોસા સાથે ખવાતા ફરાળી સંભાર, ફરાળી ચટણી અને ફરાળી શાક બનાવી લઈએ. તો સંભાર બનાવવા માટે કુકરમાં 2 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. 2 મોટી સાઇઝના ટમેટાના મોટા ટુકડા અને 2 મીડિયમ સાઇઝના બટેટાના ટુકડા છે ને તે કરી અને કુકરમાં ઉમેરી દેવાના છે. કુકરનું ઢાંકણ ઢાંકી સીટી લગાવી લઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 3 સીટી કરશું, જેથી બટેટા અને ટમેટા એકદમ સરસ બફાઈ જાય. હવે કુકર થાય છે ને એ દરમિયાન ફરાળી ચટણી બનાવવા માટે ચટણીના જારમાં 2 લીલા મરચાંના ટુકડા, 1/8 કપ શેકી અને ફોતરા કાઢેલા સિંગદાણા, અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી અને પીસી લઈશું. પીસ્યા પછી જુઓ ત્રણેય વસ્તુ એકદમ સરસ ક્રશ થઈ ગઈ છે. તો તેમાં હવે 1/4 કપ કોપરાનું ખમણ અને અડધો કપ દહીં ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું ઉમેરશું. જારનું ઢાંકણ ઢાંકી ફરી પીસી લેવાનું છે. બધું પીસ્યા પછી તૈયાર થયેલી ચટણીને એક જારમાં કાઢી લઈશું. પણ વઘાર વગર તો ઢોસાની ચટણી અધૂરી કહેવાય. માટે વઘારિયામાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી અને ગરમ કરવા રાખશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન જીરું અને મીઠા લીમડાના પાન ઉમેરશું. વઘારમાં જીરું ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને એટલે હવે ગેસ બંધ કરી તૈયાર થયેલો વઘાર છે ને તે ચટણીમાં ઉમેરી દઈશું અને ચટણીમાં મિક્સ પણ કરી લઈશું. ફરાળી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે ઢોસા સાથે ખવાતું બટેટાનું શાક પણ બનાવી લઈએ. જેના માટે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખશું. તેલ ગરમ થાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. વઘારમાં જીરું ગોલ્ડન બ્રાઉન થઈ જીરું અને મીઠા લીમડાની સુગંધ આવવા લાગે ને એટલે તેમાં તીખાસ માટે ટેસ્ટ પ્રમાણે લીલા મરચાંના ટુકડા અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરી દઈશું. વઘારમાં આદુ મરચાં મિક્સ કરી અને સાતળશું. સાથે સાથે 2 ટેબલસ્પૂન જેટલો શેકેલા સિંગદાણાનો ભૂકો પણ ઉમેરી દેવાનો છે અને તેને પણ માત્ર 20 સેકન્ડ જ આદુ મરચાં સાથે વઘારમાં સાતળશું, જેથી તે ક્રિસ્પી થઈ જાય. ત્યાર પછી અહીં મેં 3 બટેટાને મીઠું ઉમેરી બાફી અને પછી ટુકડા કરી રાખ્યા હતા, તો તે પણ ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું, અડધી ટીસ્પૂન મરી પાવડર અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ત્યાર પછી બધું એકદમ સરસ મિક્સ કરવાનું છે.
ગેસની મીડિયમ ફ્લેમ પર અડધી મિનિટ સુધી મિક્સ કર્યા પછી ઢોસાનું ફરાળી શાક બની ગયું છે. તો હવે ઉપરથી સમારેલી કોથમીર પણ ઉમેરી દેવાની છે. તૈયાર થયેલા શાકની પેનનું ઢાંકણ ઢાંકી દઈશું. આટલું કર્યું ને એ દરમિયાન કુકરમાં બાફવા રાખેલ ટમેટાં અને બટેટા છે ને તે બફાઈ અને કુકર ઠંડુ થઈ ગયું છે. તો કુકરનું ઢાંકણ ખોલતા અહીં જુઓ બટેટા ટમેટાં એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આ બંનેને એકદમ સરસ પીસી અને પ્યુરી બનાવવાની છે. તો બ્લેન્ડર વડે બંનેને એકદમ સરસ રીતે બ્લેન્ડ કરી લઈશું જેથી ટમેટા બટેટાની સ્મૂથ પ્યુરી બની અને તૈયાર થાય. બસ બંને પીસાઈ અને લિક્વિડ પ્યુરી બને ને એટલે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન જીરું, મીઠા લીમડાના પાન, 1 સૂકું લાલ મરચું, 1 તજ અને 3 લવિંગ ઉમેરી દઈશું. હવે વઘારમાં બધા મસાલા મિક્સ કરશું. માત્ર અડધી મિનિટમાં જ વઘારમાં મસાલાની સુગંધ આવવા લાગે છે એટલે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર છે ને તે ગરમ વઘારમાં ઉમેરી દઈશું અને સ્પીડમાં લાલ મરચું પાવડર વઘારમાં મિક્સ કરી સમય બગાડ્યા વગર તુરંત જ બ્લેન્ડ કરેલા ટમેટા બટેટાની પ્યુરીને વઘારમાં ઉમેરી દઈશું. પ્યુરી ઉમેરતા તુરંત જ લાલ વઘાર છે ને તે ઉપર આવી જશે. આ સમયે 1 ગ્લાસ જેટલું પાણી ઉપરથી ઉમેરી દઈ અને સહેજ એવું મિક્સ કરશું. હવે તેમાં 2 ટીસ્પૂન જેટલો શેકેલા સિંગદાણાનો ભૂકો, 1 લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા, 1/4 ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરી દઈશું. સાથે 3/4 ટીસ્પૂન સિંધાલું મીઠું અને 1 લીંબુનો રસ પણ ઉમેરશું. બધું એકદમ સરસ મિક્સ કરશું જેથી મસાલા બધા વઘારેલી પ્યુરીમાં ભળી જાય. આજે આપણે આ ફરાળી સંભાર બનાવ્યો છે માટે તેમાં ક્યાંય પણ સંભારનો મસાલો કે ગરમ મસાલો નથી ઉમેરવાનો. ફક્ત વઘારમાં ઉમેરેલા તજ લવિંગથી જ એકદમ સરસ સુગંધીદાર સ્વાદિષ્ટ આ ફરાળી સંભાર બને છે. અને લાલ મરચું પાવડર અને ટમેટાને લીધે આ ખટમીઠા તીખા સંભારનો લાલ કલર એકદમ સરસ આવે છે. જો તમે ફરાળમાં હળદર ખાતા હો ને તો આ સમયે હળદર પાવડર ઉમેરી શકાય છે, પણ અમે ફરાળમાં હળદર નથી ખાતા માટે હું હળદર નહીં ઉમેરું. હવે માત્ર 2 થી 3 મિનિટ માટે સંભારને ઉકળવા દઈશું જેથી બધા મસાલા ભળી એકદમ સ્વાદિષ્ટ ફરાળી સંભાર બની અને તૈયાર થાય. લગભગ 2 થી 3 મિનિટ ઉકાળતા સંભારમાં હવે સમારેલી કોથમીર પણ ઉમેરી અને મિક્સ કરશું. એકદમ સરસ ફ્લેવરફુલ આ ફરાળી સંભાર બની અને તૈયાર થયો છે. હવે કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણે ઢોસા બનાવી લઈએ. તેના માટે 2 કલાક માટે પલળવા રાખેલું સાબુદાણા મોરૈયાનું મિશ્રણ છે ને તે ખોલશું. જુઓ 2 કલાક પલળી સહેજ એવો આથો પણ આવી ગયો છે અને બનાવેલા ઢોસાના મિશ્રણમાં એર બબલ્સ પણ થયા છે. તો આ મિશ્રણમાં અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું ઉમેરી દઈશું. હવે મિશ્રણમાં એકદમ સરસ રીતે મિક્સ કરશું. અહીં મેં પીસવા સમયે માત્ર દહીં જ ઉમેર્યું હોવાથી આપણે નોર્મલ ઢોસાના ખીરાની કન્સિસ્ટન્સી રાખીએ છીએ ને તેવી જ આ ખીરાની કન્સિસ્ટન્સી આવી છે. પણ જો થોડી વધારે થીક કન્સિસ્ટન્સી હોય ને તો પાણી ઉમેરી ખીરું પતલું કરવાનું અને ખીરાની કન્સિસ્ટન્સી પતલી હોય ને તો મોરૈયાને પીસી પાવડર કરી ઉમેરવાનો. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા ઢોસાના નોનસ્ટિક તવામાં પહેલાં સહેજ જેવું તેલ ઉમેરી ફેલાવી દઈશું. સાથે જ તેલ અને પાણીનું મિશ્રણ આ રીતે થોડું છાંટી દઈશું જેથી તવાનું ટેમ્પરેચર છે ને તે બેલેન્સ થઈ જાય. ટીશ્યુ પેપર કે કપડાં વડે એક વખત તવો લૂછી લઈશું. ત્યાર પછી બનાવેલા ખીરામાંથી 1 ઊંડો ચમચા જેટલું ખીરું તવા પર ઉમેરી દઈશું અને નોર્મલ ઢોસાના પુડલાને ચમચા વડે ફેલાવીએ ને એ જ રીતે ફેલાવશું. આ બેટર પણ નોર્મલ ઢોસાના પુડલાની જેમ જ એકદમ સરસ ચમચા વડે ફેલાઈ જાય છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી થોડું એવું તેલ ચારેય બાજુ ફેલાવેલા ઢોસામાં ઉમેરી દઈશું અને ઢોસાને એક તરફ લગભગ 2 થી 2.5 મિનિટ સુધી શેકાવા માટે રાખીશું. લગભગ 1 થી 1.5 મિનિટ શેકાતા ઢોસો છે ને તે કિનારી છોડવા લાગશે. તો હવે કિનારીએથી આ રીતે જોશું. અહીં જુઓ નીચેની સાઈડ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયો છે. તો હળવે હાથે ઢોસાની સાઈડ ચેન્જ કરશું. નીચેથી એકદમ ગોલ્ડન બ્રાઉન શેકાઈને એકદમ સરસ પુડલામાં જાળી પણ પડી ગઈ છે. હવે બીજી સાઈડ માત્ર 1 મિનિટ શેકાયા પછી ફરી ઢોસાની સાઈડ ચેન્જ કરશું. વચ્ચે ઢોસામાં થોડી એવી ક્રેક પડશે પણ આ ફરાળી ઢોસો છે ને તે આ ક્રેકથી જરા પણ બ્રેક નહીં થાય.
હવે ક્રિસ્પી તૈયાર થયેલા ઢોસામાં એક સાઈડ તવેથા વડે અથવા તો ચપ્પુ વડે આ રીતે કટ કરવાનો છે. આ સમયે આપણને બહુ જ વધારે ગરમ લાગશે, પણ ઢોસો કટ થઈ જાય ને એટલે તેને આ રીતે ફોલ્ડ કરી લઈશું, જેથી એકદમ સરસ કોન શેપમાં ફરાળી ઢોસો બની અને તૈયાર થઈ જાય. અહીં એકદમ સરસ કોન શેપનો ઢોસો તૈયાર થઈ ગયો છે. તો ગરમા ગરમ ઢોસો છે ને તે ડીશમાં પીરસેલા ફરાળી સંભાર, ફરાળી ચટણી અને ફરાળી શાક સાથે પીરસી લઈએ. આ જ રીતે બીજા ઢોસાને પણ પાડી અને તૈયાર કરી લેવાનો છે. શ્રાવણ મહિનામાં બીજા અનેક વાનગીઓ સાથે ફરાળી ઢોસો, ફરાળી ચટણી, સંભાર અને શાક સાથે પીરસી અને આપશો ને તો કોઈને ખ્યાલ જ નહીં આવે કે આ ફરાળી ઢોસો છે, અને ફરાળ પણ થઈ જશે, સાથે બધાની ઢોસાની ડિમાન્ડ પણ સચવાઈ જશે. તો ફ્રેન્ડ્સ, આજે ફરાળી ઢોસા સાથેની ફરાળી સંભાર, ચટણી અને શાકની સંપૂર્ણ રેસીપી તમને કેવી લાગી? જો રેસીપી ખરેખર ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ નોટિફિકેશન બેલ પ્રેસ કરી દેજો. અને હા, અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.